અમદાવાદના વાસણામાં નશાકારક કપ સિરપનો જથ્થો જપ્ત થયો છે। કુબા મસ્જિદ પાસે સિરપના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો છે। આરોપી શાનવાઝ ઉર્ફે દિલ્હી ઇલિયાસી અંસારી ઝડપાયો છે। આરોપી પાસેથી કોડેનયુક્ત કપ સિરપની 387 બોટલો મળી। તમામ બોટલો એક જ કંપનીની હોવાનું સામે આવ્યું છે। 1 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે। તો આપ જો અમદાવાદના વાસણા વિસ્તારમાંથી કપ સિરપની બોટલો મળી આવી છે। તમામ બોટલો એક જ કંપનીની હોવાનું સામે આવ્યું છે। આરોપી પાસેથી કોડેનયુક્ત કપ સિરપની 387 બોટલ મળી આવી છે। 1 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે।